હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળાનું વસાણું એવા ખાંડ, ગોળ કે સાકરનો ઉપયોગ કર્યા વગર કાળા તલના પૌષ્ટિક લાડુની રેસીપી. આ લાડુ ખાવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે અને બનાવવા પણ એકદમ સહેલા છે. તો ચાલો શક્તિવર્ધક અને પૌષ્ટિક એવા કાળા તલના લાડુ બનાવવાનું શરૂ કરીએ. કાળા તલના લાડુ બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ કાળા તલ લીધા છે. આપણે અહીંયા તલને કાચા જ લેવાના છે, શેકવાના નથી. તો હવે તલને મિક્સર જારની અંદર સૌથી પહેલાં પીસી લઈશું. તલને પીસી લીધા છે. હવે મોટા વાસણની અંદર એડ કરીશું. હવે મેં અહીંયા 30 ગ્રામ કાજુ લીધા છે, 30 ગ્રામ બદામ લીધી છે અને 30 ગ્રામ પિસ્તા લીધા છે. અહીંયા ડ્રાયફ્રૂટનું માપ તમે વધારે ઓછું કરી શકો. હવે આ ત્રણેય ડ્રાયફ્રૂટને આપણે મિક્સર જારની અંદર અધકચરા પીસી લઈશું. ડ્રાયફ્રૂટનો ભૂકો કરી લીધો છે, આ રીતનો અધકચરો. હવે એને પણ તલની અંદર એડ કરીશું. હવે મેં અહીંયા કોપરું લીધું છે છીણીને. તૈયાર કોપરું આવે એના કરતાં ઘરે છીણીને કોપરું નાખીએ તો એનો ટેસ્ટ સરસ આવે. તો મેં અહીંયા છીણીને લીધું છે. તો મેં અહીંયા 50 ગ્રામ કોપરાનું છીણ લીધું છે, એ એડ કરીશું. 500 ગ્રામ પોચો ખજૂર લીધો છે, ખજૂરના ઠળિયા કાઢી લીધા છે. હવે મિક્સર જારની અંદર પીસી લઈશું. ખજૂર પીસાઈ ગયો છે. હવે આ બધું મિક્સ કરી લઈશું પહેલાં, અને પછી આની અંદર ખજૂર એડ કરવાનો છે. હાથેથી આ રીતે મિક્સ કરી લઈશું. હવે ખજૂર એડ કરીશું. આ રીતે પીસેલો ખજૂર એડ કરીને પછી મિક્સ કરી લઈશું. એકદમ પોચો ખજૂર હોય તો એને પીસવાની કાંઈ જરૂર નથી, પણ થોડો કડક હોય તો આ રીતે પીસી લેવાનો, એટલે લાડુ છે એ બરાબર વળે. તો આ રીતે હાથેથી મિક્સ કરશું ખજૂરને, એટલે બરાબર મિક્સ થઈ જાય. ખજૂર મિક્સ થઈ ગયો છે અને લાડુ વળે એ રીતનું મિક્સર પણ તૈયાર થઈ ગયું છે, આ રીતનું. તો હવે લાડુ બનાવી લઈશું. હવે ઘીવાળો હાથ કરી અને લાડુ બનાવી લઈશું. તમારે જે સાઈઝના લાડુ બનાવવા હોય એ સાઈઝના બનાવી શકો. આપણે આ રીતે મીડિયમ સાઈઝના બનાવીશું. આ રીતના બધા લાડુ બનાવી લઈશું. આ રીતે થોડું પ્રેસ કરીને લાડુ બનાવવાના, એટલે ભાંગે નહીં. તલની અંદરથી પણ તેલ છૂટું પડે છે. તો એકદમ હેલ્ધી કાળા તલના લાડુ બનીને તૈયાર છે.